તો ઉનાળો આવે એટલે માર્કેટમાં કેરી દેખાવા લાગે છે, અને લૂ સામે રક્ષણ આપતી આ કેરી ખરેખર સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી છે. આજે આપણે બે પ્રકારની કેરીમાંથી બે રેસીપી જોવાની છે. મેં કાગડા કેરી લીધી છે અને દેશી કેરી લીધી છે. બંને એમાંથી જોઉં ને તો દેશી કેરી થોડી વધારે ખાટી હોય છે અને કાગડા કેરી ઓછી ખાટી હોય છે. હવે કેરીને પહેલાં તો છે ને સ્વચ્છ રીતે ધોઈ નાખવાની, કેમ કે એની ઉપર ચીરનો ભાગ હોય છે, તેના જો આવી રીતે ડીટીયા આપણે કાઢી લેવાના છે. અને ડીટીયા કાઢી દીધા પછી આપણે તેમાં આ રીતે અંદર સુધી કટ આપીશું. તો આ રીતે બધી જ કેરીમાં આપણે કટ આપી લેવાના છે. તો જુઓ, મેં કટ આપી લીધા છે અને આ રીતે કટ અપાઈ ગયા પછી આપણે આ બધી જ કેરીને પ્રેશર કુકરમાં ઉમેરી દેવાની છે અને કેરીને આપણે અહીં બાફવાની છે. તો આ બધી જ રીતે કેરી આપણે સરસ રીતે ઉમેરાઈ ગઈ છે અને હવે આપણે એક ગ્લાસ જેટલું તેમાં પાણી નાખીશું અને કપમાં જોઈએ તો બે કપ જેટલું છે. તો વધારે પાણી નહીં ઉમેરવાનું. હવે ઢાંકીને આપણે એકદમ ધીમા ગેસ પર 6-7 વિસલ કરી લેવાની છે. તો વાતનું ધ્યાન રાખીશું કે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. અને તમે જુઓ કે એકદમ સરસ રીતે કેરી બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને એને હું એક મોટા વાસણમાં કાઢી લઉં છું એટલે તે એકદમ સરસ રીતે ઠરી જાય, તેની ગરમ વરાળ હોય તે એકદમ સરસ રીતે નીકળી જાય. અને તમે જોઈ શકો છો બફાઈને તેની છાલ પણ એકદમ આપોઆપ અલગ થઈ ગઈ છે. તો હવે એને એકદમ ઠંડી કરવાની છે. તો આ રીતે તેની છાલ એકદમ સરસ અલગ થઈ જાય છે અને કેરી પણ ખૂબ સરસ 6-7 વિસલમાં બફાઈ જાય છે. હવે કેરીનો જે આપણે માવો કહીએ કે દળ કહીએ, તેને આપણે જો આવી રીતે પણ કાઢી શકીએ અને બીજી રીતે જો તમારે કાઢવું હોય તો એ પણ તમને બતાવું છું કે બીજી રીતે જો આપણે ચાકુની મદદથી પણ ઉપરથી આ રીતે તેને કાઢી શકીએ છીએ. ઘસી ઘસીને આપણે કાઢી લેવાનો છે. તો જે રીત ફાવે એ પ્રમાણે તમારે કેરીનો જે પણ કંઈ ગર રહેલો હોય છે એ આપણે કાઢી લેવાનો છે. તો બાફવાથી છે ને કેરીનો પલ્પ સારો એવો સ્મૂધ બને છે એટલે મેં કેરીને બાફી છે. અને જે છાલ છે એમાં જો અમુક ભાગ રહી જાય તો આ રીતે હળવા હાથે પછી ચાકુની મદદથી કે ચમચીની મદદથી તમે કાઢી શકો છો. તો આ રીતે છાલ અને ગોઠલામાંથી સરસ એવો કેરીનો પલ્પ આપણે કાઢી શકીએ છીએ. તો આવી જ રીતે બધો પલ્પ આપણે કાઢી લેવાનો છે. તો બધો જ પલ્પ મેં અહીં જુઓ આ રીતે કાઢી લીધો છે અને સ્મૂધ એવો કેરીનો પલ્પ આપણી પાસે હવે રેડી છે. તો દેશી કેરી હોય ને એ સ્વાદમાં ખાટી હોય છે અને જે કાગડા કેરી હોય ને થોડી ઓછી ખાટી હોય. તો આ બધું જ આપણે પલ્પ છે ને મિક્સર જારમાં ઉમેરી દેવાનું છે અને તેને હવે ગ્રાઇન્ડ કરવાનો છે. ખૂબ સરસ એવી બંને રેસીપીઓ બને છે. રિક્વેસ્ટ કરું છું કે સ્ટેપ એન્ડ સુધી જોજો બધા જ. તો તમે જુઓ ગ્રાઇન્ડ કરતા જે એકદમ સ્મૂધ બેટર બની જાય છે અને આવું સ્મૂધ બને છે એટલે જ આપણે હવે આ પલ્પને કોઈ પણ રીતે છાળવાની પણ જરૂર પડતી નથી. હવે એક કપમાં તેને લઉં છું, કેમ કે બે રેસીપી બનાવી છે. તો પહેલી રેસીપીની શરૂઆત કરી દઈએ. તો આ રીતે એક કપ ભરી લેવાનો છે અને વજનમાં જોઈએ તો તે 250 ગ્રામ જેટલો પલ્પ છે. બાકીનો પલ્પ રહેવા દઈએ બીજી રેસીપી માટે. તો એક નોનસ્ટિક કડાઈ લેવાની છે, તેની અંદર 1 ચમચી જેટલું ઘી અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું. અને હિંગને હવે આવી રીતે આપણે પેનમાં બધી બાજુ કરી લેશું કે જેથી તેની અંદર હવે આપણે પલ્પ ઉમેરી દેશું તો તેમાં તે ચીપકી ન જાય. તો ઘી સાથે આ રેસીપી બનાવવાથી તેમાં સ્વાદ એકદમ સરસ આવે છે અને હિંગની ફ્લેવર પણ ખૂબ સરસ આવે છે. તો તમને થશે કે હિંગ અને ઘી અને કેરીનો પલ્પ તો આ રેસીપી કેવી બનશે? તો ખૂબ જ બાળકોથી લઈને મોટાઓને બધાને જ ભાવશે. તો આ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે 1 કપ જેટલું એજ મેઝરમેન્ટ તમે લીધું હોય ને એજ મેઝરમેન્ટથી આપણે લેવાનું છે. એજ કપ પ્રમાણે મેં ગોળ લીધો છે અને ગોળને જુઓ મેં આ રીતે છે ને થોડો ભૂકો કરી નાખ્યો છે કે જેથી તે એકદમ સરસ રીતે એમાં ઓગળી જાય. તો આ રીતે હવે ગોળ અને કેરીના પલ્પને આપણે મીડિયમથી ફાસ્ટ ગેસ ઉપર, જો તમે સતત હલાવતા હોય ને તો મીડિયમ ગેસ રાખવાનો છે અને ક્યારેક ક્યારેક ફાસ્ટ પણ કરી શકો છો. તો ગોળ ઓગળે એટલે સરસ આવું બેટર થઈ જતું હોય, 5-1 મિનિટમાં આવું થોડું ઘટ બેટર થઈ જશે. ત્યાર પછી આપણે સતત તેને હલાવીશું. તો જુઓ 15-18 મિનિટ જેવો ટાઈમ થાય એટલે આ જે બેટર હતું એકદમ જાડું બની ગયું છે. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેશું અને મસાલા કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનો છે અને 1/2થી થોડો ઓછો એટલો મરી પાવડર ઉમેરી દેશું. 1/2 ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરી દેશું. 1/2 ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરી દેશું. 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરવાનું છે સાથે જ, અને 1/4 ટીસ્પૂન જેટલું આમચૂર પાવડર અને 1/2 ચમચી જેટલું શેકેલા જીરુંનો પાવડર ઉમેરી દેશું અને 1/4 ચપટી જેટલી ઉમેરવાની છે હિંગ. હવે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને તેને આપણે હવે મિક્સ કરી દેશું. જ્યાં સુધી મસાલા છે એ મિક્સ ન થઈ જાય ત્યાં સુધી ધીમી રાખીને પછી મીડિયમ કરી દેવાની અને સતત તેને 5-7 મિનિટ પછી પાછું મિક્સ કરતા રહેવાનું છે. એટલે જો એકદમ આવો કઠણ માવો બની જશે. તમે જોઈ શકો છો કે પેનને એકદમ છોડી રહ્યું છે ને એકદમ હાર્ડ એવો કઠણ માવો બની ગયો છે. હવે તેને મેં 5-7 મિનિટ માટે ફ્રીઝમાં મૂકી દીધું હતું, તમે જોઈ શકો છો. અથવા 1-2 કલાક પછી રૂમ ટેમ્પરેચર પર પણ તમે યુઝ કરી શકો છો.
તો આમાં ફ્રીજમાં મૂકતા એકદમ સરસ રીતે 15-20 મિનિટ માટે જો મૂકો તો વધારે સરસ રીતે કઠણ થઈ જતો હોય, અને આ રીતે તેને જો ને હાથમાં લ્યો ને તો સરસ મજાની ગોળી બની જાય છે. અને આ ગોળી છે તેને આપણે ખાંડને મેં પાવડર કરી લીધી છે અને તેમાં જ મેં તેને કોટ કરી લીધી છે, એટલે કે તેને ખાંડનું મેં આવરણ આપ્યું છે. તો આ રીતે બધી જ ગોળી આપણે કરી લેવાની છે, ખૂબ સરસ એવી ચટપટી. અને જોજો કે તમે એકવાર બનાવશો ને તો તમારું ઘરમાં ફરીથી બાળકો કે વડીલો કહેશે કે બીજી વાર બનાવો, એટલી ટેસ્ટી બને છે. તો ખૂબ સરસ એવી આ રેસીપી કેરીની બને છે, એકવાર જરૂરથી ટ્રાય કરી લેજો. અને કેરીની સિઝનમાં ચોક્કસ બનાવીને આખા વર્ષ માટે તમે સ્ટોર કરીને ફ્રીજમાં સાચવી શકો છો, બહારે તમે તેને 1-1.5 મહિનો સાચવી શકો છો. તો એટલો બધો કઠણ માવો હતો તેમ છતાંય તમે જોઈ શકો છો કે ગોળી છે એકદમ સ્મૂધ જ રહેશે. તો કે આ રેસીપી તમને કેવી લાગી છે જરૂરથી મને કહેજો. હવે બીજી રેસીપીની શરૂઆત કરી દઈએ. તો જે કપનું માપ લેવું એ પ્રમાણે આપણે વાટકીનું માપ સેટ કરીને 1.5 વાટકી જેટલી મેં સાકર લીધી છે, અને વજનમાં જોઈએ તો તે છે 380 ગ્રામ જેટલી, અને તેમાં 1.5 કપ જેટલું જ પાણી ઉમેરવાનું, 1.5 કપ સાકર અને 1.5 કપ પાણી, એનાથી વધારે પાણી ઉમેરવાનું નહીં. હવે ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને સાકર છે તેને આપણે આ રીતે મિક્સ કરીને ઓગળવા દેવાની છે. ત્યાં સુધીમાં આપણે બીજી પણ પ્રોસેસ જોઈ લઈએ જ્યાં સુધી આપણી સાકર ઓગળે છે. તો અહીં જો અમે 50 ગ્રામ જેટલો ફુદીનો લીધો છે તાજો જ, તેની દાંડલી આપણે નથી લેવાની, પાંદડા જ લેવાના છે. અને કોઈ પણ માટીનો ભાગ હોય તો એ આપણે દૂર કરવાનો છે. અને સ્વચ્છ રીતે 2-3 પાણી વડે મેં બધા જ ફુદીનાના પાન વીણીને ધોઈ નાખ્યા છે. તો આ સ્ટેપ ખાસ જરૂરી છે કે તેનો કચરો બધો દૂર થઈ જવો જોઈએ. તો આ રીતે આપણે ફુદીનાના પાનને સરસ રીતે ક્લીન કરી લેવાના છે. હવે જુઓ જે પલ્પ હતો ને એ 1.5 કપ જેટલો છે અને વજનમાં તે 380 ગ્રામ જેટલો છે. તો હવે આ બધો જ પલ્પ ફરીથી હું મિક્સર જારમાં ઉમેરું છું. તમને જો એક રેસીપી બનાવવી હોય ને તો તમને મેઝરમેન્ટની ખબર પડે એ માટે તમને મેં પલ્પ અલગથી બતાવ્યો છે. સાથે જ તેમાં ફુદીનાના પાન ઉમેરી પાણી વગર જ આપણે ગ્રાઇન્ડ કરવાનું છે, અને પાણીની કોઈ પણ અહીં જરૂર પડશે નહીં. અને પલ્પ સાથે જ એકદમ સરસ રીતે તે ગ્રાઇન્ડ થઈ જતું હોય છે. તમને ચેક કરાવું કે એકદમ સરસ રીતે સ્મૂધ બેટર બની જાય છે. તો આ રીતે ફુદીનું અને કેરીના પલ્પને આપણે ગ્રાઇન્ડ થઈ જાય અને એકદમ સ્મૂધ થઈ જાય ત્યાં સુધી આપણે તેને વ્યવસ્થિત ગ્રાઇન્ડ કરવાનો છે. અને ત્યાર પછી તમે જુઓ તો સાઈડમાં આપણી જે સાકર હતી એ પણ સરસ રીતે ઓગળી ગઈ છે, અને તેમાં જ હવે બધો જ આપણે ફુદીનાનો અને જે કેરીનો પલ્પ છે તેનું જે મિશ્રણ બનાવ્યું છે તે બધું જ તેમાં ઉમેરી દેવાનું છે. મિક્સર જારમાં જો થોડું મિશ્રણ રહેતું હોય તો 2-3 ચમચી જેટલું પાણી ઉમેરી હલાવીને તમે ઉમેરી શકો છો. તો આ જ રીતે આપણે સતત તેને હલાવતા રહેવાનું છે. તો મીડિયમ ગેસથી ફાસ્ટ ગેસ કરીને સતત તમે ચમચો ફેરતા હોય તો ફાસ્ટ પણ રાખી શકો છો. તો મીડિયમથી ફાસ્ટ ગેસ ઉપર તમે ચોક્કસ રીતે તેને બનાવી શકો છો. તો 3-4 મિનિટ જેવું થાય એટલે તમે જુઓ છો આ પલ્પ છે એકદમ ઘટ થઈ ગયો છે. આપણે અહીં કોઈ પણ ચાસણી લેવાની નથી, તેનું ધ્યાન રાખવાનું છે. અને થોડો સરસ કલર આવે એ માટે હું ફૂડ કલર રહી રહી છું. જો તમે ફૂડ કલર ન લ્યો ને તો બિલકુલ ઓપ્શનલ છે, કોઈ જરૂર નથી, પરંતુ રેસીપી થોડી વિડીયોમાં સારી લાગે એ માટે જ હું ઉમેરી રહી છું. બાકી જો હું પણ ફૂડ કલરના વિરોધમાં જ છું. તો આ રીતે 7-8 ડ્રોપ્સ આપણે ઉમેરવાના છે એટલે સરસ મજાનો કલર આવે છે. એમ તો 12 તો આપણે ઊંચે ઊંચે કલરવાળું પી લેતા હોઈએ છીએ, ધ્યાનમાં તમારે છે કે કલરવાળું બનાવવું કે કલર વગરનું છે, ટેસ્ટમાં તો કોઈ ફેર જ નથી. તો હવે તેમાં થોડા મસાલા કરીએ. 7-8 મિનિટ કૂક કર્યા પછી 1 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટેબલ સ્પૂન મરી પાવડર અને 1 ટેબલ સ્પૂન સંચળ પાવડર ઉમેરી દેવાનો છે. સાથે જ તેમાં 1/2 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દેશું. ચડિયાતા મસાલા સાથે આ જે આપણે મિશ્રણ બનાવી રહ્યા છીએ એટલું ટેસ્ટી બને છે, અને લુક તો તમે જોઈ રહ્યા છો કેટલું સરસ બની ગયું છે. તો 7-1 મિનિટ જેવું આ કૂક થતા થયું છે, અને તેની તમને થિકનેસ ચેક કરાવું કે જો આ રીતે આંગળીમાં લઈએ અને તેમાં કોઈ પણ તાર નથી બનતો તે તમે જોઈ શકો છો, અને આ રીતે ઘટ થઈ જવું જોઈએ. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, અને થોડી વાર માટે આપણે 1 મિનિટ માટે આ રીતે હલાવતા રહેવાનું છે. થોડું ઠંડુ પડે થોડુંક જ નોર્મલી, ત્યાર પછી આપણે 1 લીંબુનો રસ ઉમેરવાનો છે. લીંબુનો રસ એટલે ઉમેરીએ છીએ કે તેમાં સાચણી ન થઈ જાય કે પછી તેમાં તેની કણીઓ ન જામી જાય કે તેનું ક્રિસ્ટલાઇઝેશન ન થાય, એટલા માટે લીંબુનો રસ ચોક્કસ ઉમેરજો. અને સ્વાદ પણ ખૂબ સરસ આવે છે તેનાથી. હવે એકદમ ઠંડુ થઈ જાય ત્યાર પછી તેને સર્વ કરીશું. તો આ રીતે
કાચના ગ્લાસમાં બરફના ટુકડા ઉમેરી દેશો અને 3-3 ટેબલસ્પૂન જેટલું તેમાં સિરપ ઉમેરી દેવાનું છે. તમારા સ્વાદ પ્રમાણે પણ તમે ઉમેરી શકો છો. ત્યારબાદ ઠંડુ પાણી ઉમેરી દેશું અને સરસ રીતે તેને મિક્સ કરી દેશું અને તેને ફુદીનાથી હવે ગાર્નિશ પણ કરીશું. અને જે આ સિરપ બનાવ્યું છે આપણે તેને એકદમ ઠંડુ કરી કાચની બોટલમાં ભરીને તમે 1 મહિના માટે બહાર અને ફ્રીજમાં તમે 7-8 મહિના સુધી સાચવી શકો છો. જો વધારે સારું ટેમ્પરેચર હોય તમારા ફ્રીજનું તો તમે વર્ષ સુધી પણ સાચવી શકો છો. તો બંને રેસીપીઓ તમને કેવી લાગે છે જરૂરથી એકવાર ટ્રાય કરો, કોમેન્ટ આપો અને શેર કરજો. ફરી મળીશું, આવજો.